નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ધોરણ 12ની અંદર આજે આપણે પાઠ 13મો કૃતિ નવલિકા મહાત્માના માણસ ટૂંકી વાર્તા કહી શકાય, નવલિકા મહાત્માના માણસ એમના વિશે માહિતી મેળવવા જઈ રહ્યા છીએ. સૌપ્રથમ લેખિકા ધીરુબેન પટેલનો પરિચય લઈએ તો જન્મ 29/5/1926. ટૂંકી વાર્તા, નવલકથા અને એકાંકી ક્ષેત્રે યશસ્વી પ્રદાન કરનારા ધીરુબેન ગોરધનભાઈ પટેલનો જન્મ વડોદરામાં થયો હતો. અધૂરો કોલ, એક લહર, વિશ્રભ કથા અને જાવલ એમના ટૂંકી વાર્તા સંગ્રહો છે. વડવાનલ, શિંગડાના ફૂલ, વાવંટોળ, ભમળ, કાદંબરીની માં, સંશયબીજ એમની નવલકથાઓ છે. વાંસનો અંકુર, આંધળી કલી, આગંતુક અને અનુસંધાન તેમની લઘુ નવલકથાઓ છે. પરદુખ ભંજન, પેસ્તનજી, ગગનના લગ્ન તેમના હાસ્યરસના પુસ્તકો છે. પહેલું ઇનામ, પંખીનો માળો અને વિનાશના પંથે તેમના નાટ્ય સંગ્રહો છે. મનનો માનેલો અને માયાપુરુષ એ બે સંગ્રહો રેડિયો નાટિકા છે. ધીરુબેનને ભવની ભવાઈ ફિલ્મનું પટકથા લેખન પણ કરેલું છે. નમણી નાગરવેલ એમનો એકાંકી સંગ્રહ છે. બતકનું બચ્ચું, અંડેરી ગંડેરી, ટીપરીટેન તેમજ મિત્રાના છોડકણા તેમના બાળ સાહિત્યના પુસ્તકો છે. મિત્રો, અહીંયા જે ધીરુબેન પટેલનો પરિચય છે અને એમની કૃતિઓ છે, એમને શક્ય હોય ત્યાં સુધી અન્ડરલાઇન કરવાની છે. આ વર્ષ માટે ખાસ ધ્યાન આપજો, બરાબર. કારણ કે કદાચ વિકલ્પની અંદર પૂછી નાખે કે ધીરુબેન પટેલના બે અથવા તો રેડિયો નાટિકા સંગ્રહ કયું છે, બરાબર, અથવા એવું પણ બાળ સાહિત્યના પુસ્તકો ક્યાં છે આવું પૂછી નાખે, બરાબર, હાસ્યરસના પુસ્તકો ક્યાં છે, અથવા તો શિમળાના ફૂલ કે કાદંબરીની માં એ કોની કૃતિ છે, બરાબર. વિકલ્પ તમને આપેલા છે, એટલે શક્ય હોય ત્યાં સુધી આ વર્ષ માટે આ બધું તમારે ઝીણામાં ઝીણી વિગત છે એમની માહિતી રાખવી પડશે. આગળ જોઈએ, રણજીતરામ સુવર્ણચંદ્રક તેમજ આગંતુક નવલકથાને સાહિત્ય અકાદમી દિલ્હીનો એવોર્ડ પણ એનાયત થયો છે. હવે અહીંયા મહાત્માના માણસ જે કૃતિ છે, એ મહાત્માના માણસ એટલે મણિભાઈ, મણિભાઈનો પરિચય છે. અહીંયા વાર્તા કરેલી છે, મણિભાઈ વિશેની નવલિકા છે, ટૂંકી વાર્તા છે. ગાંધીના માણસો સત્યાગ્રહીઓ જેલમાં જતા બાહ્યાંતર રીતે કેવા રૂપાંતરણ પામે છે તેના ઉત્તમ નમૂનાઓ નવલિકા નાયક મણિભાઈ છે. સોચો બરાબર કે મહાત્મા ગાંધીજી જ્યારે સત્યાગ્રહ ચલાવતા હતા અને અવારનવાર એમની સાથે રહેવાવાળા એમના જે માણસો છે એ જેલમાં જાય અને જેલમાં ગયા પછી એમાંથી કેવું પરિવર્તન આવે છે એ વાત અહીંયા કહેવામાં આવી છે. ઓછા અધૂરા અભ્યાસે જેલ સાથીઓની સાચી શીખ સંગતે ખુદને પણ શંકા જાગે તેટલું પરિવર્તન મણિભાઈમાં થયું છે. પોતે અડબોથનો જવાબ અહિંસાથી આપવાની વાત તેના ગળે ઝટ ઉતરતી નહોતી. કોઈ મારતું હોય તો એની સાથે નહીં ઝઘડવાનું કે એને મારવાનું નહીં. મહાત્મા ગાંધીજીનો એક નિયમ હતો ને કે કોઈ એક ગાલે લાફો મારે તો બીજો ગાલ ધરવો. પણ મણિભાઈ આ વાત એમને સમજાતી નથી કે કોઈ કદાચ આપણે મારે તો એમની સાથે અહિંસા કેવી રીતે રાખવી, એમને આપણે શા માટે ન મારવું. કિંતુ જેલમાંથી છૂટીને ઘરે જતાં પતિવ્રતા પત્ની હીરાને ખાદી વેશમાં જોતા જ્યાં તમે ત્યાં હું સાંભળતા જ તે આભો બની જાય છે. નાયકની ગાંધી નિષ્ઠા અને નાયિકાની પતિ નિષ્ઠાના દ્વૈતમાંથી રચાતો એક નિષ્ઠ અદ્વૈત ભાવ એ આ વાર્તા વિશેષ છે. જેલ જીવનની રાજકીય પરેશાની અને કુટુંબ જીવનની સામાજિક વિટંબણાઓ વચ્ચે સ્વસ્થ તટસ્થ રહીને ભારત માતાની આઝાદી માટે મથતા મરતા સ્વાતંત્ર્યવીરોની ઝાંખી આ નવલિકા આ ટૂંકી વાર્તામાં આપણને ધીરુબેન પટેલ સમજાવે છે. એ વાત કંઈક એવી છે કે મહાત્મા ગાંધીજી સાથે જ્યારે એમનો સાક્ષાત્કાર થાય છે ત્યારે માફી માંગીને નથી છૂટ્યો, કંઈ સરકારે જખ મારીને છોડ્યો છે. અહીંયા એમના શબ્દો એટલે કે મણિભાઈના શબ્દો છે કે હું કંઈ માફી માંગીને નથી છૂટી ગયો, અંગ્રેજ સરકારને મેં નથી કીધું કે તમે મને જવા દો, છોડી મૂકો. એમને કંઈ પ્રોબ્લેમ પડ્યો હશે, તકલીફ પડી હશે, એટલા માટે એમણે મને છોડી દીધો છે. આવું શરૂઆતમાં એ કહે છે. એમને ફરજ પડી છે
એમને ઉતાવળ હતી એટલે મને છોડી મૂક્યું છે. શા માટે? મણિભાઈના મગજનો કેફ એના થાકેલા પગના પ્રત્યેક ડગલામાં નવું જોર પૂરતો હતો. જેલમાંથી છૂટીને નીકળ્યા છે અને ત્યાર પછીની વાર્તા છે. અને એટલે જ એ લાંબી ડાફે ગામના ધોળિયા રસ્તા પર નાના નાના ગોટા ઉડાડતો ચાલ્યો જતો હતો. મણિભાઈ છે હવે એ પોતાના ગામમાં આવ્યા છે જેલમાંથી છૂટીને. તો જેલમાં આવતાની સાથે જ, જેલમાંથી બહાર આવતાની સાથે પોતાના ગામ તરફ આવી રહ્યા છે. તો ખૂબ જ ઉતાવળ છે માણસને અહીંયા. કોઈ પણ માણસ જ્યારે પોતાનું વતન છોડીને બહાર ગયા હોય અને લાંબો સમય ત્યારે ફરી પાછા વતનમાં જઈને, એટલે વતન પ્રત્યેની મમતા એટલી હોય કે ફટાફટ જલ્દી વતનમાં પહોંચી જવું છે, ઘરે પહોંચી જવું છે, અથવા ઘરની એકદમ નજીક પહોંચે ને તો આજુબાજુ બધું જોઈ લે છે, એવું મણિભાઈનું પણ બને છે. બાકી એના શરીરમાં તો રહ્યું તું શું, વધારે ખેંચીશું તો એ ઠાપડી પર જ બહાર નીકળશે એવો ડર ન લાગ્યો હોત તો સરકારે એને હજી છોડ્યો ન હોત. અહીંની વાત કરી છે કે જો આ સમયમાં મણિભાઈને છોડ્યા ન હોત તો એવું લાગે છે કે અહીંથી એનું શબદ લઈ જવું પડત, અને એટલા માટે સરકારે આ બીકથી ઠાકડી એટલે શબને લઈ જવાની વાસની એક બનાવટ. પણ અહીંયા મૃત્યુ, એવું એનું દુબળું પાતળું શરીર હતું. હજી એ ચક્કી પીસતો હોત, દંડુકાના માર ખાતો હોત, કાકડીવાળા રોટલા તરછોડીને ઊભો થઈ જતો હોત અને એ બદલની નવી નવી શિક્ષા સહેતો હોત. જેલની અંદર કેવી કેવી શિક્ષા કરવામાં આવે છે એ આ નવલિકા દ્વારા આપને ધીરુબેન પટેલ જણાવે છે. હવે તો આજ આધુનિક જે વસ્તુ છે એ તો કંઈક અલગ જ છે મિત્રો. પ્રાચીન કાળની અંદર જેલની અંદર શું કરાવતા તો કે ચક્કી પીસાવતા હતા, ઘંટી પર અનાજ દળવાનું, પથ્થરની ઘંટી હોય એમાં અનાજ દળવાનું હોય, માર ખાવો પડે, અને ખાવા પીવાનું કેવું તો કે કાકડીવાળા રોટલા હોય, આ બધું આ પ્રકારની અલગ પ્રકારની શિક્ષા એ સહન કરતા, સજા ગાળતા હોત. પણ એ બધાનું એને કંઈ નહોતું, એનાથી નહોતી સહેવાતી તે ગાળ. નાનપણથી જ એની એવી તાસીર હતી કે કોઈનો તોછડો બોલ સાંભળતા જ લોહી ઉકળી ઉઠતું હતું. નાનપણથી જ એનો એવો સ્વભાવ હતો, તાસીર એટલે સ્વભાવ. કોઈ વિવેકહીન શબ્દ વાપરે, તોછડું બોલે ને તો તરત જ એને છોડીને ત્યાંથી નીકળી જવાનું, અને લોહી ઉકળી ઉઠતું હતું. એ ગુસ્સામાં આવી જતા હતા, એવું એને ગમતું જ ન હતું. કોઈ અપશબ્દો કે તો સહન કરી લેવા, આવું એમણે ક્યારેય સહન જ નહોતું કર્યું, એટલે એ ત્યાંથી નીકળી જતા હતા. એમાં ને એમાં માસ્તરના માથામાં સ્લેટ મારીને નિશાળ છોડી દીધેલી. જ્યારે મણિભાઈ ભણતા હતા પ્રાથમિક શાળામાં ત્યારે માસ્તર સાહેબે કંઈ કીધું છે પ્રાથમિક શાળાના શિક્ષક માટે માસ્તર શબ્દ વપરાય છે, જેને માનું સ્તર આપવામાં આવેલું છે એવા. તો એમને માથામાં સ્લેટ પાટી, બાળકોને લખવા માટેની પાટી, પથ્થરની પાટી આવતી હતી પહેલાં, એ મારીને ત્યાંથી ભાગી છૂટ્યા હતા, નિશાળ છોડી દીધેલી. એમાંને એમાં ત્રિભુવન વાણિયાની નોકરી છોડી દીધેલી. જીગરજાન ભેરુઓ ભેરુને મોએથી પણ એ ગાળ ન સાંભળનારો આ મણિભાઈ, અને એને જેલમાં 2% વોર્ડરો ઘડીએને વારે ધમકાવતા, પાપણના પલકારા જેટલી જ નિયમિતતાની ગાળ દેતા, મણિભાઈથી એ ન સહેવાતું. જંગલી ઘોડાનું ટોળું ધરતી ધમરોળતું દોડી આવતું હોય એવા એક પ્રચંડ આવેગ એના મનમાં જાગતો અને એનું શરીર કાબૂમાં ન રહેતું. સત્યાગ્રહીની આચારસંહિતા ચીથરે ચીથરા ઉડી જતા એવે વખતે, પોતે સત્યાગ્રહી છે પણ અંગ્રેજો જો એને આવીને કંઈ પણ બોલે ને, જેલના જે કેદીઓના મુકાદમ હોય એ ઘડીએને વારે વારંવાર ગાળોથી બોલાવે, આવું તેનાથી સહન ન થતું. અને જાણી કે જો એ કોઈ ગાળ બોલે તો અહીંયા જંગલી ઘોડાઓનું જે ટોળું આવે ધમધમ કરતો અવાજ આવતો હોય એ અવાજ એમને આવતો હતો. અને જે કાંઈ જાહેર તેમજ ખાનગી જીવનના ચોક્કસ નીતિ નિયમોનું પાલન કરવાનું આચારસંહિતા એટલે એના એ આ એક સત્યાગ્રહી અહિંસક સત્યાગ્રહી તરીકે સહન કરી શકતા નહોતા, કારણ કે એ ગાંધીજી સાથે રહેતા ને, અને પછી મણિભાઈ ઉપવાસ કરતા. એના કરતાં ઉમરે મોટા વિદ્વાનો અને જેમણે ગાંધીજીનું પડખું સેવેલું હોય, જે એમની સાથે રહેલા હોય મોટી ઉંમરના,
એ પણ એમની સાથે એવા કેદીઓ પાસે જઈને એમની શાંત વાણી સાંભળતો અને લજવાતો હતો. ક્યારેક ક્યારેક એને આવું બધું થતું ત્યારે મહાત્મા ગાંધીજી સાથે જે કોઈ એમની સાથે રહેતા હતા એમની સાથે જાય એને એમને બધી વાત કરે કે આ લોકો આવું કરે છે, આવી ગાળો બોલે છે, શું કરવું એમ. અને એમની સાથે કંઈ કહેતા તો એમને શરમ પણ આવતી હતી. એણે હજારેક વાર નિર્ણય કર્યો હશે કે ફરી આવું ન બનવા દેવું, છતાં ગાળ સાંભળતાની સાથે જ એણે પ્રયત્નપૂર્વક કેળવેલી અહિંસા એકદમ અલોપ થઈ જતી અને તે એકલો પડી જતો હતો, એકલો અટલો પડી જતો હતો. ઓછું ભણેલો એક ધરતીનો બાળ જેણે બળબળતા બપોર કે ચોમાસાની હેલીમાં બળદ સાથે બળદ બનીને ખેતર ખેડ્યા છે, જેણે જાજુ બોલ્યાની ફાવટ નથી, એણે જિંદગી પાસેથી કોઈ વધારે પડતી માંગણી નથી કરી, સાગરના મોજા સાથે શંકલું જેમ કિનારે ઘસરાય આવે એમ રાષ્ટ્રીયતાના જુવાળમાં જ પોતાના ગામથી ઉંચકાઈને અહીં જેલમાં આવી પહોંચ્યો છે. ધીરુબેન પટેલ આપણે જણાવે છે મણિભાઈ વિશે કે મણિભાઈ કેવી રીતે અહિંસક આંદોલનની અંદર આવી ગયા છે. શંકલું એક જાતના દરિયાઈ પ્રાણીનું કોટલું જે આવે છે એ, અને એ આંદોલનમાં આવી ગયા. એ વાત આપણે જણાવે છે અહીંયા. અને મુદત પૂરી થતાં જ પાછો પોતાને વતન પહોંચી બળદના પૂછડા મળવાની જ અભિલાષા સેવે છે. એને શું કરવું એની ગમ ગતાગમ નહોતી, છતાંય એને હાથેથી કંઈક થઈ તો જતું જ. જે સરકારને ન ગમે અને સત્યાગ્રહીઓને ન ગમે, પરિણામે એ સરકારના કર્મચારીઓનો માર ખાતો અને એના મૃદુભાષી સાથીદારોનો ઠપકો પણ થમતો હતો. એમના જે સાથીઓ છે કેવા હતા તો કે મૃદુભાષી હતા, મધુર બોલનારા હતા. એમની એક અભિલાષા હતી, એક અરમાન હતો કે જેલમાંથી છૂટીને ફરી પાછા બળદોની સાથે પાસેથી કામ લેવાનું છે, એના પૂછડા મળવાના છે. વિશેષ કંઈ સમજ ન હતી, ગતાગમ નહોતી, છતાંય એને હાથેથી કંઈ ને કંઈ થઈ જતું હતું. એ બધા ગાળામાં એના મનમાં એક જાગું જાગું સ્વપ્ન આકાર લઈ રહ્યું હતું. આ બધું થયું ત્યારે એક આછું પાત્રું એક સ્વપ્ન આકાર લઈ રહ્યું હતું. એકવાર ગાંધી બાપુના આશ્રમમાં જઈને પૂછ્યું છે, આ એવું કેવું કે હું મૂંગે મોંએ ગાળ ખાઈ લઉં તો જ ભારત માતા આઝાદ થાય. મહાત્મા ગાંધીજીને જઈને મારે પૂછ્યું છે કે આ બધું આવું કેમ છે કે જેટલા જેટલા સત્યાગ્રહીઓ છે જે બધા જેલમાં છે એ બધા મૂંગા મોઢે જો અંગ્રેજ સરકારના જે ઓર્ડરો છે જે ગાળો આપે છે એની ગાળો ખાઈ લઈએ તો ભારત માતા આઝાદ થઈ જશે. આ વાત એને સમજાતી નહોતી. જોકે જેલવાસ દરમિયાન એના સુશિક્ષિત ભાઈબંધોની મદદથી એનું ભણતર ઠીક ઠીક આગળ વધ્યું હતું. ઓછું ભણનારા હતા જેલમાં ગયા, પણ ત્યાં એમના જે સુશિક્ષિત ભાઈબંધો હતા ને એના કારણે એમનું ભણતર છે એ થોડુંક આગળ ચાલ્યું હતું. અનેક અજાણી ચોપડીઓના પાનામાંથી અજવાળું પથરાતું જતું હતું અને એના મગજના નવા નવા વિસ્તારો શોધી કાઢતું હતું. જેલમાં ગયા પછી એમણે ઘણા બધા પુસ્તકો વાંચ્યા અને સારું ભણેલા જે લોકો હતા એમની સાથે રહીને જે નહોતા જાણતા અજાણી બાબતો જે કંઈ હતી જાણીતી ન હોય એવું એ બધું જાણીને એનામાં પરિવર્તન આવવા લાગ્યું હતું. મણિભાઈએ બીક લાગતી હતી કે પોતે કંઈક બદલાઈ રહ્યો છે, અજાણ્યો થતો જાય છે. આ નવો મણિભાઈ શું કરે ને શું નહીં તે કંઈ કહેવાય નહીં. જેલની અંદર આ બધું ભણતરની આ બધી પુસ્તકો બધા વાંચ્યા પછી મણિભાઈમાં બહુ પરિવર્તન આવે છે. ખુદ મણિભાઈને એવું લાગે છે કે મણિભાઈ બદલાઈ રહ્યો છે, આવું એમને થતું હતું. તો એ આ બધું ઘડીક ગમતું ને ઘડીક ન ગમતું એવું બને જતું હતું. ક્યારેક ક્યારેક એ સ્વીકારતા ક્યારેક ન સ્વીકારતા આવું થતું હતું. ને હવે એ પૂરું થઈ ગયું હતું, એ છૂટી ગયો હતો, એના પગ એના ગામ તરફ વળ્યા હતા. મણિભાઈ તો મણિભાઈ જ હતો, કંઈ આઈન્સ્ટાઈન નહોતો. અહીં આઈન્સ્ટાઈનની વાત કરી છે. આઈન્સ્ટાઈન એટલે કોણ? તો કે સાપેક્ષવાદનો સિદ્ધાંત આપનાર ભૌતિક શાસ્ત્રી હતો. એકબીજાનો આધાર હોય એ પ્રકારનો મત સિદ્ધાંત જે છે એને સાપેક્ષવાદ કહેવામાં આવે છે. એટલે મણિભાઈ તો મણિભાઈ જ હતા, એમને કંઈ બીજા કોઈનો આધાર નહીં. જાતે એ સાપેક્ષતાનો સિદ્ધાંત શોધી કાઢ્યો હતો અને અત્યારે એ એવું અનુભવતો હતો કે જાણે જેલમાં મહિનાઓ નહીં પણ વર્ષોમાં વરસ રહ્યો હોય, જાણે એક ભવ વીતી ગયો હોય, જાણે એક નવો જન્મેલો મણિભાઈ સ્વપ્નમાં ચાલતો હોય, પોતાના પૂર્વજનોની ભૂમિકા શોધતો હોય છે. અહીંયા આખી આખી જિંદગી એણે જેલમાં પૂરી કરી નાખી, જન્મારો પૂરો કરી નાખ્યો છે. એવી રીતે એ જેલમાંથી હવે પોતાના પૂર્વજન્મની આગળના જન્મની જે કંઈ વાતો છે એ બધું સ્વીકાર કરતાં કરતાં ફરી પાછા એ પોતાના
ગામ તરફ વતન તરફ આવ્યા છે ભૂમકા તરફ આવ્યા છે આછો વગડો હવે પૂરો થવાની તૈયારીથી જેલથી પોતાના વતનમાં આવી રહ્યા છે ત્યારે આગેથી તમુકાના તમાકુના લીલાછમ ખેતર દેખાતા હતા અહીંયા તમાકુની વાત આવી છે તો જે વિસ્તાર છે આપણે ખબર પડી જશે કે તમાકુની ખેતી ગુજરાતની અંદર કયા વિસ્તારમાં થાય છે તો કે મોટા ભાગે વડોદરાની આસપાસ જે મહેસાણા વડોદરા ખેડા એની આજુબાજુનો જે વિસ્તાર છે તો ત્યાં એમને મણિભાઈનું વતન છે કે ત્યાં આવ્યા છે મહેનતુ ખેડૂતોના હાથ રોજે રોજ ફરતા એટલે ક્યાંય વાપોચોકો છોડ કે નીંદણ દેખાતું નહોતું હવે અહીંયા ખેતીની વાત કરી છે કે જે શ્રમજીવો છે એ કાયમ માટે નીંદણ કરે છે નીંદીને કાઢેલું કાઢી નાખેલું ઘાસ અને જે કાંઈ પોતાને ઉપજ લેવાની છે પાક લેવાનો છે એ એકદમ ચોખ્ખા અને સારા દેખાતા હતા ધરતીએ પોતાના પેટાળમાં રહેલા જીવતા જાગતા નીલમ જાણે બહાર પ્રગટાયો હતા લીલુંછમ ખેતર તમાકુના ખેતર છે એકદમ લીલાછમ દેખાતા હોય છે આપણે ખબર છે તમાકુને કોઈ ખાતા નથી એટલે કોઈ કોઈ જે ઝાડ છે તમાકુનું હે નાના નાના છોડવા છે એકદમ લીલાછટ હોય છે અચાનક મણિભાઈના પગ પાસે જઈને એક મોર દોડી ગયો અને પાછળ પાછળ ચાર પાંચ ઢેલડીનું ટોળું આવ્યું મણિભાઈ ઊભો રહી ગયો એને સુખ ઉપજ્યું એને ઘર સાંભળ્યું એના બાપ વેરીભાઈ ઘરની બહાર રસ્તામાં મૂકેલ લાકડાની પાટ પર બેઠા બેઠા ઉકો ગગડાવતા હશે મણિભાઈના પિતાજીનું નામ છે વેરીભાઈ એ દ્રશ્યની સામે આવે છે ખેતરમાંથી રસ્તામાં આવતા આવતા ખેતર આવે છે લીલાછમ ખેતર જોયા એટલામાં અચાનક એક મોર છે પોતાની આગળથી નીકળી જાય છે એની સાથે સાથે એની ઢેલડીઓ છે એ પણ જાય છે અને ત્યાં અચાનક ઘર સાંભળે છે આનંદ થાય છે પોતાના પિતાજી સાંભળે છે યાદ આવે છે કે પાટ ઉપર બેઠા બેઠા ઉકો ગગડાવતા હશે આવું બધું એને નજર સામે આવવા લાગે છે એ કંઈ વધારે નહીં બોલે મણિભાઈ આયા ભાઈ કહીને જવાબની ખેવના વગર ચલમનો દેવતા કોતરવા માંડશે મણિભાઈને કહે છે કે ભાઈ આવી ગયો મણિભાઈ વિશેષ કંઈ નહીં બોલે આવ્યા પછી બસ એ હુકાની અંદર ધ્યાન આપશે અને એ હુકામાં રહેલો જે દેવતા છે અગ્નિને આમ તેમ ફેરવા લાગશે અને રાજી થશે મનમાં ને મનમાં કદા દીકરાના દુબળા દેહ પર એક નજર ફેરવી લેશે અને એ દુઃખી થશે પણ કશું બોલશે નહીં કાંઈ ગુસ્સે પણ નહીં મણિભાઈ જે કમજોર થઈ ગયો છે એ કમજોર દેહને કદાચ પિતાજી જોઈ લેશે વેરીભાઈ તો કદાચ થોડા દુઃખી પણ થશે પણ કાંઈ બોલશે તો નહીં બસ એટલું બોલશે આવી ગયો ભાઈ મણિભાઈ આયા ભાઈ અત્યારની ભાષા છે મહેસાણા સાઈડની એ બધું બાનું કામ એ બધું બાનું કામ અંડરલાઈન કરવાનું છે આ પેરેગ્રાફ છે એ મિત્રો વિચાર વિકાસ કાળકથનની અંદર આ પેરેગ્રાફ પૂછાવવાની શક્યતા છે પૂરેપૂરો ગોખોય તો ગોખી નાખજો એની અંદર જે કંઈ અવતરણો છે બરાબર જે કંઈ ચિહ્નો છે એ ખાસ કરીને ધ્યાન આપજો પહેલું વાક્ય કયું આવે છે બીજું વાક્ય એ બધું બાનું કામ બાતો તરત ઠેઠ પરસાળના ઉમરા લગી ભલી હશે તો ચોક લગી દોડી આવવાની છે અહીંયા વેણીભાઈનું કામ પૂર્ણ થયું છે હવે મણિભાઈના જે બા છે એના મમ્મી છે એ કેવી રીતે તો કે આ બધું બાનું કામ બાતો તરત ઠેઠ પરસાળના ઉમરા લગી ભલી હશે તો ચોક લગી દોડી આવવાની આવ્યો પહેલા આય હાય કેવો થઈ ગયો છે કરતી આખું આખે આંસુડા ભરી દેશે ઝટપટ ઘૂમતાથી આંખો લૂછીને પાણીનો લોટો ભરી લાવશે સોનું તે સી ચીજ છે એવો ચળક ચળક કરતો પિત્તળનો લોટો છે એમના બાના અહીંયા વખાણ કરે છે કે બા કેવા પ્રકારના વાસણો પિત્તળના વાસણ હતા મિત્રો પહેલાં અત્યારે જે સ્ટીલના વાસણ આવી ગયા છે ને તો એ જ અમે સમય જ્યારે હતો ત્યારે પિત્તળના વાસણ હતા અને એ પિત્તળના વાસણનો જે લોટો છે એ પાણી પીણી લાવશે તો એની આગળ સોનું તો શું ચીજ કહેવાય એટલું ચળક ચળક કરતો હશે એની બાના હાથે ઉટકાયેલા ચોખ્ખાજનક લોટો ને એમાં ભરેલું ઠંડુ પાણી માણસ બીજું શું માંગ્યા દુનિયાની અંદર બાર ગામથી આવે અને જો બાજ પાણી પાવા આવતી હોય તો માણસને બીજું શું જોઈએ એવું મણિભાઈ કહે છે અહીંયા વાર્તાની અંદર નવલિકાની અંદર મણિભાઈના પગ ઝડપથી ઉપડ્યા પછી એની અંદર ઉપસતા પહેલાં બીજા મણિભાઈએ ધીરે ધીરે વાત કરવા માંડી બા હજી લાજ કાઢે છે ઘૂંટો તાણે છે કાઠિયાવાડના જેવો લાંબો નહીં તો આખું કપાળ ઢંકાઈ જાય એવો તો ખરો જ એ કંઈ બરાબર ન કહેવાય બાને એકવાર ગાંધી બાપુનું આશ્રમ લઈ જવી પડશે
ત્યાં બધાયને બરાબર સમજાવી દેશે લાજ ન કાઢવી ઘરેણા ન પહેરવા ને ભાગોળમાં પેસતો મણીભાઈ લગભગ હસે પડ્યો હતો હજી વિચાર જ કરજો ઘરે પહોંચ્યા નથી બાને તો ઠીક હીરાને કોઈ કાળે સમજાવી શકાય હીરા એમની પત્ની છે એને ઘરેણાનો બેહદ શોખ હતો બાપને ત્યાંથી મળેલા મોટા ભાગના દાગીના એ રાત દિવસ પહેરતી અને સાત પેઢીના સગાને ત્યાં લગ્ન આવે ને તોય અચૂક મંજૂસ ખોલીને હાર પહેર પહોંચાને સાંકળા કાઢતી હતી જે કાંઈ પેટી છે એની પાસે બહુ દૂરના જગ્યાએ લગ્ન હોય તો પણ જે હીરા છે એમને ઘરેણાનો બહુ શોખ હતો તો એને તૈયાર થવું કપડાં પહેરવા સારા કપડાં પહેરવા સારા ઘરેણા પહેરવા આવો એનો શોખ બહુ હતો એવી વાત કરે છે બા કોઈ વાર ટોકતી બધે બધું પહેરવું જ એ લખી રાખ્યું આવ્યું છે પણ હીરા છે એ ક્યારે એમનું ધ્યાન આપતી નહોતી ધરાર ધ્યાન આપતી નહોતી હે અચૂક બાને સામો જવાબ ન પાડતી પણ દેરાણીએ મોએ બબડતી બાપે આલ્યું છે તે પહેરવા કે પટારામાં ખાલી મેલવા મારા બાપે આપ્યું છે તે પહેરવા માટે આપ્યું છે કે રાખી મૂકવા થોડું આપ્યું છે હીરાનો ખોળો ભરવાનો થયો ત્યારે રોકડ રકમ આપવાની વાત થયેલી તે તેણે તત્કાળ નકારી કાઢીને સિંધિયાશાહી કડા કરાવ્યા અને લીધા ત્યારે જંપી હતી સિમંદનો પ્રસંગ છે એનો ખોળો ભરવાનો હતો ત્યારે એમને કીધું કે ભાઈ તને રોકડ રકમ છે એ આપી દઈશું તો કીધું ના મારે તો સિંધિયાશાહી જે કડા આવે છે ને એ કડા જ કરાવવા છે એ સિવાય મારે કંઈ જોતું નથી એ પ્રકારનું ઘરેણું છે એ ઘરેણું જ મારે જોઈએ બીજું કશું મારે જોતું નથી અને એ બનાવી દીધા ત્યારે જ એને શાંતિ લીધેલી છોકરો હવે મોટો થયો હશે મણીભાઈને એક છોકરો પણ છે પોતે જેલમાં ગયો ત્યારે જરા જરા ચાલતા શીખ્યો હતો એના છોકરાનું નામ છે રાવજી રાવજીના જન્મ પછી જ પોતે પહેલાં ભાષણમાં ગયો એ સારું થયું રાવજીના જન્મ પછી કોઈ ભાષણ જે હતું મહાત્મા ગાંધીજીનું તો અહિંસક આંદોલન માટેનું જે ભાષણ હતું એ સાંભળવા ગયા અને ત્યાર પછી ગયા સારું થયું નહીંતર કોને ખબર ગાંધીજીની ઘણી ઘણી વાતોમાં આવી જતી હતી બ્રહ્મચર્યની જોકે મણીભાઈએ એ પેલી અહિંસા કરતાં વધારે આકરું નહોતું લાગવાનું હશે હવે આમને આ સારું થયું કે હું એમના જન્મ પછી ગયો નહીતર હું પણ એ બ્રહ્મચર્યની વાતમાં આવી જાત તો મારા ઘરે રાવજીનો જન્મ ન થાત એવું કદાચ મણીભાઈનું કહેવું છે અહીંયા ઘર જેમ જેમ નજીક આવતું ગયું એમ જેલ સિપાઈઓ લાઠીને કાકરીવાળા રોટલા આઘા જતા ગયા છે હવે જેલનું જીવન જે છે એ અહીંથી ભૂલતા હોય અને પોતાના વતનમાં એમને પગ પેસારો કર્યો છે આવી ગયા છે તો જેલનું જીવન હવે ધીમે ધીમે ભૂલી રહ્યા છે નજર આગળ પોતાનું હુંફાળું સીધું સાધું અને એ ઘર તરવરાવા લાગ્યું છે મા બાપના કરચલીવાળા ચહેરાના દર્શન અને સગાવાળાને હેતાળ આવકાર માટે મન તલસવા લાગ્યું હતું હવે હું ઘરે જઈશ તો ત્યાં મા બાપ જોવા મળશે સગાવાલાઓ છે એ બધા મારી વાટે બેઠા હશે આતુર હશે મારું સ્વાગત કરવા માટે પ્રેમાળ હેતાળ સ્વાગત કરવા માટે તરત પાછા આવી જજો મણીભાઈ પણ એનું મન અંદરથી ઢીલું પડ્યું હતું એને ઘરમાં રહેવું હતું એને હીરાને મળવું હતું બા અછોવાના કરે એ માણવું હતું ગામના માણસોએ તે મીટિંગ ભરશે કાં તો હાર પહેરાવશે કદાચ નિશાળના માસ્તરને બોલાવી લાવશે ભાષણ કરવા પોતે કંઈક જવાબ આપવો પડશે છેલ્લે ભારત માતા કી જય મહાત્મા ગાંધી કી જય એમ બોલાવવું પડશે માળું આ હિન્દી નહીં એક નવું જ હતું પણ કંઈ નહીં શીખી લેવાય એ તો ગુજરાતી ન બરાબર આવડ્યું એમને એમ હિન્દી બાપુ કહેતા હશે બરાબર જ કે હશે ને એ ઓછા કે ખોટું કહે છે મહાત્મા ગાંધીજીને યાદ કરે છે અહીંયા કે ભાઈ એમણે અહિંસક આંદોલનમાં ભાગ લીધા પછી છૂટીને હવે ઘરે જઈએ છીએ તો બધા સ્વાગત કરશે હારતોરા કરશે ભાષણ કરશે ગામમાંથી માસ્તરાઈને ભાષણ કરશે તો મારે જવાબમાં પણ કંઈક કહેવું પડશે તો સારું કંઈક થોડું ઘણું આવડતું તો સારું હતું એમ પણ હવે ગુજરાતી જ બરાબર નહોતું આવડતું તો પછી હિન્દીનું શું કરવું એટલે જ બાપુ કહેતા હતા કે દરેક હિન્દુસ્તાનીઓએ હિન્દીને બરાબર જાણવી જોઈએ શીખવી જોઈએ આવા આવા વિચારોમાં રસાળતો ઝડપભેર પગલાં ઉપાડતો મણીભાઈ પોતાના મહોલ્લામાં આવી પહોંચ્યો છે
આવો બધો વિચાર કરતા કરતા મણીભાઈ છે એ હવે પોતાના મોહલ્લામાં આવી ગયા છે યાદ કરતા કરતા ત્યારે ચાટ આગળ પડ્યા પડ્યા હાફતા બે ચાર કૂતરામાંથી એક આંખ ઉગાડીને એની સામે જોયું છે જેવા એ ઘરની પાસે ગયા ને તો ત્યાં ચાટ છે કૂતરા વગેરે પ્રાણીઓને ખાવાનું આપવા માટેનું ઠામ એને ચાટ કહેવામાં આવે છે શબ્દ સમૂહ માટે એક શબ્દમાં પૂછાય છે બરાબર તો એક ત્યાં કૂતરા ઘણા ચાર પાંચ કૂતરા બેઠા હતા એમાંથી એક એ જોયું એમની સામે અને પહેલા ભસીને પૂછી પછી પૂંછડી હલાવીને એનું સ્વાગત કર્યું છે સાધારણ રીતે કૂતરાને હેડ કહીને આગા કાઢતા મણીભાઈએ આજે કૂતરા ધકેલી કાઢવાનું મન ન થયું એણે દૂર નજર માંડી પાટ પર કાંઈ બેઠું નહોતું એણે જોયું દૂર નજર કરી તો કોઈ પાટ ઉપર બેઠું નહોતું કોની કલ્પનાથી પાટ પર બેઠા તો કે બેણીભાઈ બેઠા છે પાટ ઉપર હુકો ગગડાવતા હશે મને કહેશે કે આ મણીભાઈ આયા પણ આજે કોઈ છે નહીં કેમ આમ મોટા કંઈ સાજા માંદા તો નહીં હોય ને ધકધક થતા કાળજે મણીભાઈ આગળ વધ્યો ઘર પાસે પહોંચતા જ પહોંચતા પહોંચતામાં તો એને કેટલાય વિચાર આવી ગયા હતા પાટ એકદમ ખાલી દેખાડી ખબર પડી કે ઘરમાં કોઈ બીમાર તો નહીં હોય ને માંદા સાજા તો નહીં હોય ને કોઈને કંઈ તકલીફ તો નહીં હોય ને તો એવા ચિંતા સાથે ધકધકતા હૃદય સાથે હવે એ ઘર તરફ ચાલવા લાગ્યા છે હૃદયના ધબકારા વધી ગયા છે થડકારા વધી ગયા છે એ કોઈ માંદું તો નહીં હોય ને આવા કેટલા અસંખ્ય વિચારો આવી ગયા છે એ વિચારોમાંથી મુક્ત થઈને માનું અશ્રુભીનું સ્વાગત માનવા જેવો એ ઘર આગળ આવીને ઊભો કે ડેલીનું ભારેખમ ખાલી જડેલું કમાળ કિચુડ કિચુડ કરતું બંધ થઈ ગયું આગળ વધે છે આ કમાડ કદી બંધ નહોતા થતા વર્ષોના વર્ષો લગી બંધ નહોતા થયા મણીભાઈની સંભારણામાં તો નહીં જ હંમેશા નાની ઝાપલી જ વસાતી આજે આ કમાડ બંધ એના મનને એક ઠપકો લાગ્યો છે એણે ભારે સલાહ સાકળ ઊંચકી અને ખખડાવી કોઈ બોલ્યું નહીં એટલે એણે ફરી જરા જોરથી ખખડાવી તે સામેના ઘરથી ઉપલી મેળીથી બારીઓ ખુલી અને પાછી ધડાધડ બંધ થઈ ગઈ છે વસાઈ ગઈ છે બંધ થઈ ગઈ છે જે કલ્પના કરીને એ જેલમાંથી બહાર નીકળ્યા હતા કે પોતાના ગામમાં જઈશ તો મારું સ્વાગત થશે હારતોરા કરશે એમાંનું કશું ન થયું કંઈક છે મનમાં વિમાસતા મણીભાઈએ મોટેથી બૂમ પાડી બા એ બા કમાડ ખોલો હું છું હું અંદર અને બહાર નિઃશબ્દ શાંતિ સવાઈ ગઈ છે ગામના લોકો જે મણીભાઈને જોઈ ગયા એ જોયા પછી પણ એ બધા દરવાજા બંધ કરવા લાગ્યા હતા મણીભાઈને થયું કે પોતે હજી જેલમાં જ છે એક સ્વપ્ન જુએ છે અડધી રાતે છાતી પર ભયનો ઓથાર બનીને છવાઈ જાય એવું દુઃસ્વપ્ન એમને એવું લાગે છે કે મેં કોઈ ખરાબ સ્વપ્ન જોયું છે આજુબાજુમાં નીરવ શાંતિ છે નિઃશબ્દ કોઈ બોલતું પણ નથી કોઈ પણ પ્રકારનો અવાજ પણ આવતો નથી જરાક પ્રયત્ન કરીને આંખો ખોલી નખાય તો પલકવારમાં બધું મટી જાય બા દોડતી દોડતી બહાર આવે હરખ ગેલી થઈને પૂછે ભાઈ આવ્યો એ પણ એક બીજું સ્વપ્નું જ નહીં સ્વપ્નું જ ના હોય ઓચિંતા પગ દુખવા માંડ્યા બહુ થાક્યો છે પોતે બગલ થેલા પર પાટ મૂકી અને બેસી પડ્યો તે સાથે ઉપલી ખડકીની બારી ખુલી ક્રોધભરી ગર્જના સંભળાય ચિયો છે એ કોણ છે દળપદી ભાષાનો શબ્દ છે ચિયો છે એટલે કોણ છે હું મણિયો વેરીબેનો મણિયો તો ચારનો માણવા ગયો એન્ટો થાય એન્ટો મોટી માતમાવાળી ના જોઈ હોય તો વેરીબેનો મણિયો તો ક્યારનો મરી ગયો છે હેન્ટો થાય હેન્ટો અહીંથી દૂર જતો રે મણિયાવાળો ન જોયો હોય તો અને ફરી પાછી એ બારી છે વસાઈ જ ગઈ એટલે બંધ થઈ ગઈ છે દિશા શૂન્ય બનીને મણીભાઈએ બારી સામે તાકી રહ્યા ઘણા વખત લાગી તાકી રહ્યા અને અંતે એણે બગલ થયેલો પાછો ઊંચક્યો મણમણના થઈ ગયેલા પગ ઘસડાયા અને કૂતરાની ચાટ આગળ જરા થંભીને રસ્તામાં ખાવા લીધેલું ગાંઠિયાનું પડીકું ઊંધો વાળ્યું આભારવશ કૂતરાએ પહેલાં પૂંછડી પટપટાવી અને ટોળે વળ્યા પણ પછી ગાંઠિયા સૂંઘીને આઘા ખસી ગયા મણીભાઈના લાવેલા ગાંઠિયા પણ કૂતરાઓ ખાતા નથી ઠીક ત્યારે તમે જાઓ અપાર ખેતથી મણીભાઈ પાછું વળીને જોયા વગર બાપદાદાનો મોહ લો કાયમ માટે છોડ્યો છે.
બધાય દૂર દૂર જતા રહે છે, કોઈ પાસે આવતા નથી. અને આવી રીતે મણીભાઈ છે એ પોતાના બાપદાદાનો મહોલ્લો વર્ષોથી જ્યાં રહેતા હતા એ મહોલ્લો છોડીને એ આગળ જતા રહે છે. મહાત્માના માણસ પાઠ 13 નવલિકાને આપણે ભાગ 1 ની અંદર અહીંયા સુધી રાખીએ છીએ. આગળના ભાગમાં આપણે પછી મળીશું. નમસ્કાર.